दोस्तों स्वागत छे आपनું ફરીથી એક વખત આપણા સૌની ચેનલ ગુજરાતી કલાકારમાં। મિત્રો વાત કરીએ જગદીશ ઠાકોરના ફિલ્મની તો જગદીશ ઠાકોરનું જે છેલ્લું ફિલ્મ છે એ રિલીઝ થઈ ગયું છે। આ ફિલ્મનું નામ છે જગદીશ દિલવાળો। કયા કયા થિયેટર ઘરમાં લાગ્યું છે આ ફિલ્મ હું તમને જણાવું, તેની પહેલા આ ફિલ્મ જોવા જરૂરથી જવાનું છે। જગદીશ ઠાકોરનું છેલ્લું ફિલ્મ છે। જગદીશ ઠાકોર જ્યારે ભગવાનના ઘરે સીધાવ્યા ત્યારે આ છેલ્લું ફિલ્મ અધૂરું મૂકીને ગયા હતા। जे फिल्म हवे 7-8 वर्ष पछी पाछू थिएटर घर में लाग्यू छे, तो तमारा मनपसंद चाहक चाहिता कलाकार ने मळवानो आ तमारा पासे छेल्लो मोको छे। आ पछी हवे आ दुनिया नी अंदर जगदीश ठाकोर नु नव फिल्म क्यारे नहीं आई सके, कारण के जगदीश ठाकोर हवे आपणी वच्चे रह्या नथी अने आ एमनुं छेल्लुं पिक्चर हतुं। जे छेल्लुं पिक्चर ते अधूरुं मूकीने गया हता, जे आजे 7-8 वर्ष पछी प्रोड्यूसर द्वारा रिलीज करवामां आव्युं छे। क्या क्या थिएटर में रिलीज करवामां आव्युं छे ते हुं तमने जणावानो छुं अहींथी। ए वस्तु हुं नहीं जणावुं पण खुद आपणा सुपरस्टार વિક્રમભાઈ ઠાકોરે एक विडियो बनावी अने शेर कर्यो छे, एटले વિક્રમભાઈ ना मोढे ज तमने आ थिएटर छे जाणवा मळवाना छे। क्या क्या थिएटर में आ फिल्म रिलीज थवानी छे अने વિક્રમ ઠાકોરે જગદીશભાઈ ઠાકોર વિશે શું કહ્યું છે તે તમે અહીંયા જોઈ શકવાના છે। તો મિત્રો જો આ વિડિયો જેની અંદર આપણો વિક્રમ ઠાકોર શું કહી રહ્યા છે અને જગદીશ ઠાકોરનું જે આ ફિલ્મ છે એ કયા કયા થિયેટર ઘરની અંદર રિલીઝ થયું છે, તમારા નજીકના થિયેટર ઘરમાં રિલીઝ થયું છે કે નહીં જલ્દીથી જોઈ લો। અને મિત્રો જગદીશ ઠાકોરના ફેમિલીને સપોર્ટ કરવા માટે થઈ અને આ ફિલ્મ જોવા જરૂરથી જજો, કારણ કે છેલ્લું ફિલ્મ હતું તો પ્રોડ્યુસર જોડે એમણે જે રીતના શૂટિંગ કર્યું છે એ રીતના પ્રોડ્યુસરને પણ ધન્યવાદ આપીશ કે આટલા વર્ષો પછી કલાકાર હાજર ન હોવા છતાં એક રિસ્ક લઈ અને આ ફિલ્મ તમે રિલીઝ કર્યો છે, આ કલાકારને જીવંત રાખવાનો પ્રયત્ન કર્યો છે। તો મિત્રો જુઓ આ વિડિયો જેમાં વિક્રમ ઠાકોર ખુદ જણાવી રહ્યા છે કે કયા કયા થિયેટરની અંદર આ ફિલ્મ રિલીઝ થયું છે। મિત્રો આજે એટલે કે 18-10-2024 ના રોજ આપણા બહુ સારા સિંગર અને એક્ટર એવા જગદીશભાઈ ઠાકોર એમની સુંદર મજાની ફિલ્મ રિલીઝ થઈ રહી છે જગદીશ દિલવાળો। તો જગદીશભાઈ છેલ્લું પિક્ચર છે તો ચોક્કસ તમે જોવા જજો, બહુ સારી પિક્ચર છે અને આ પિક્ચર શ્રીરામ ડીસા સિનેમા તથા વિજાપુર વંદના સિનેમા, મહેસાણા સિટી પ્લસ, પછી ખેડા નાચ સિનેમા, નડિયાદ લોભ અને ગોધરા મૂલ લાઈ સિનેમામાં આ પિક્ચર રિલીઝ થઈ છે। જય માતાજી।